विद्यार्थी मित्रों, ધોરણ 8 માં આપણે પહેલા જોયું તો સમાજમાં કે રાજા રામ મોહન રાય, આજે જોઈશું દયાનંદ સરસ્વતી. તો જોઈએ, નીચે આપણને દયાનંદ સરસ્વતીનો પિક્ચર પણ આપેલું છે. દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી નજીક ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. જો આપણી જ સાઈડ શું કીધું કે મોરબી નજીકમાં જે ટંકારા આવેલું છે સૌરાષ્ટ્રમાં, ત્યાં કણે બ્રાહ્મણ કુટુંબમાં તેમનો જન્મ થયો હતો દયાનંદ સરસ્વતીનો. તેમણે નાની વયે મૂર્તિ પૂજા અને કર્મકાંડની બિનઉપયોગિતા સમજાઈ તેમણે સત્યની શોધમાં ગૃહત્યાગ કર્યો અને 15 વર્ષ સુધી દેશભરમાં પરિભ્રમણ કરી યોગનો અભ્યાસ કર્યો. શું કર્યું? તે નાના હતા ત્યારે જ એને મૂર્તિ પૂજા અને કર્મકાંડની બિનઉપયોગિતા, કે ભાઈ તેનો ઉપયોગ કઈ રીતે કરી તો યોગ્ય અને ન ઉપયોગ કરીએ તો કઈ રીતે, બિનઉપયોગિતા તેની ઉપયોગિતામાં શું વ્યર્થતા છે તે સમજાઈ ગયું હતું. અને તે સત્યની શોધ કરવા માટે ગૃહ ત્યાગ એટલે ઘરને છોડીને 15 વર્ષ સુધી આખા દેશમાં ભ્રમણ કર્યું, એમ એક જગ્યાએથી બીજી જગ્યાએ ગયા. અને ત્યારે તો એવી કોઈ અતિશય વાહનની સુવિધા પણ નહોતી, મતલબ પગપાળા ચાલીને અથવા ઘોડા ગાડી હાથે એ રીતની સવારી હતી, એના સિવાય કોઈ સવારી પણ નહોતી. સંન્યાસ લઈ મથુરામાં સ્વામી વિરજાનંદ પાસે હિન્દુ શાસ્ત્રનો અભ્યાસ કર્યો. પછી એને સંન્યાસ લીધું અને મથુરામાં એક સ્વામી હતા જેનું નામ હતું વિરજાનંદ, તો તેમની પાસે હિન્દુ શાસ્ત્રનો, આપણે કહેવાય છીએ હિન્દુ, તો આપણા શાસ્ત્રનો તેમણે અભ્યાસ કર્યો. સ્વામી દયાનંદ સરસ્વતી વર્ગ અને જ્ઞાતિ વિહીન સમાજ રચના દ્વારા ધાર્મિક, સામાજિક, રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાનો પ્રયત્ન કર્યો. શું કીધું? એને વર્ગહીન અને જ્ઞાતિ વિહીન, મતલબ આપણે અલગ અલગ જ્ઞાતિ છે, પેટા જ્ઞાતિ છે, કેવા તો કે પટેલ, મુસલમાન, જૈન, ખ્રિસ્તી, એ જ્ઞાતિ, અને એની અંદર પણ પેટા જ્ઞાતિ કે પટેલ તો કે કડવા પટેલ, લેવા પટેલ છે ને, તો એ જ્ઞાતિ વિહીન આપણે વર્ગ જ્ઞાતિ એ બધું મનુષ્યએ બનાવેલી વસ્તુ છે, ધર્મ છે, બરોબર. પણ હકીકતમાં બધા જ મનુષ્યો એક જ દરજ્જાના હોવા જોઈએ. જન્મ લીધો છે એ ભગવાને જ્યાં જન્મ આપ્યો તે કુળમાં તેનો જન્મ થયો, તેના કારણે તે તેવા ગણાય, કેમ કે આપણે અલગ અલગ રચના પાડી. બાકી ભગવાને તો બધા એને સરખા છે. જો ભગવાન અલગ ગણતા હોય બરોબર, તો એકને લાલ લોહીને, એકને લીલું ને, એકને પીળું ને એવું ન કરે. ભગવાને બધી રચના સરખી કરી છે, બે કાન, બે આંખ, એક નાક, બરોબર, બધાને સરખું આપ્યું છે. લાલ લોહી જો ભગવાનમાં મતભેદ નથી તો આપણે મતભેદ કરવો જોઈએ નહીં. બધાય મનુષ્યને એક સરખું માન દેવું જોઈએ, કોઈને આપણે નીચી દ્રષ્ટિથી જોવું ન જોઈએ. અને આમ પણ આપણે કે કોઈને આપણા ઘરનું કંઈ દઈ દેવું નહીં ને, તો આપણે મનથી બધાને સરખા કરવામાં જાય છે શું, બરોબર. અને સમાજમાં પણ સરખી એને માન મળવું જોઈએ. તેમણે વેદોમાં ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કરાવ્યા. તેમણે લોકોને વેદો તરફ પાછા વળવાનો બોધ આપ્યો. હિન્દુ ધર્મના આપણા વેદ કેટલા વેદ છે? 4. એમાં જૂનામાં જૂનો ઋગ્વેદ. ક્યાં ક્યાં વેદ? 4. તો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ, આપણા 4 વેદ છે, જેમાં ઋગ્વેદ છે ને તે ખૂબ જ જૂનામાં જૂનો સૌથી પ્રાચીન ગ્રંથ છે, વેદ છે આપણો. તો વેદમાં આપણને ઘણું બધું સમજાવવામાં આવ્યું છે, તો તેના તરફ પાછા વળો, એમ મતલબ અમુક પહેલાંની રૂઢિ એવી છે કે જે આપણે અનુસરણ કરીએ તો સુખી રહીએ, એમ તો એમણે તેમનો બોધ આપ્યો. તેમણે સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી. તેમણે જણાવ્યું કે વેદોમાં મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળ લગ્ન, સતી પ્રથા, અસ્પૃશ્યતાનો ઉલ્લેખ થયો નથી. શું કર્યું? એમને એક ગ્રંથ લખ્યો છે જેમનું નામ છે સત્યાર્થ પ્રકાશ. યાદ રાખજો, સત્યાર્થ પ્રકાશ કોણે લખ્યો હતો? દયાનંદ સરસ્વતીએ. અને ગ્રંથમાં શું કીધું છે કે ભાઈ ગ્રંથમાં આ મૂર્તિ પૂજા, બાળ લગ્ન, સતી પ્રથા એનો કોઈ ઉલ્લેખ કર્યો નથી. તેમણે એકેશ્વર બોધ આપ્યો, એકેશ્વરવાદનો બોધ. એકેશ્વરવાદ એટલે બધા એક જ છે, એમ એકેશ્વર એક જ ઈશ્વર છે, અને એક જ ઈશ્વર આપણે ભગવાનના અલગ અલગ રૂપ બનાવ્યા છે, બાકી બધા જ ભગવાન, બધા જ માતાજી એક જ છે. કોઈ માતાજી કે આપણે બધા એમ માની કે ભાઈ હું બહુચરમાને માનું, એક કહીશ હું ખોડિયારમાં માનું, બરોબર, તો આપણે જેને માનતા હોય તેને મનથી માની, બીતાજી બીજા માતાજી. પણ માતાજીને એવું ન હોય કંઈ કે આ મારો ભક્ત છે તો એનું સારું થવું જોઈએ, બીજો મારો ભક્ત નથી તેનો ખરાબ. માતાજી તો માતાજી છે, તેમના માટે બધા જ સરખા. તેઓ હિન્દી ભાષામાં બોધ આપતા હતા તેથી તેમના વિચારો દેશના લોકો સુધી પહોંચી શક્યા. દયાનંદ સરસ્વતી આર્ય સમાજની સ્થાપના કરી હિન્દી ભાષામાં. હિન્દી ભાષા એ આપણા દેશમાં મોટાભાગના લોકો હિન્દી ભાષી બોલે છે, એટલે તે શું કીધું? હિન્દી ભાષામાં બોધ આપતા, સમજણ આપતા, તેથી ઘણા બધા લોકોને તે સમજાવી શક્યા અને એમને આર્ય સમાજની સ્થાપના કરી. આર્ય સમાજની સ્થાપના કોણે કરી? ક્વેશ્ચન પૂછાય તો દયાનંદ સરસ્વતીએ. ઈસવીસન 1875માં લાહોર, પંજાબ, ઉત્તરપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાં આર્ય સમાજનો ઝડપી પ્રચાર થયો. તેના પણ પરિણામે ઝડપી સામાજિક પરિવર્તન આવ્યું. ક્યાં ક્યાં ઝડપી પ્રચાર થયો આર્ય સમાજનો? એમ તો અહીંયા આપણને આપેલું છે એના ટોપિક કે પંજાબ, લાહોર, ઉત્તરપ્રદેશ બધામાં, બરોબર.
આર્ય સમાજે ધર્માંતર પામેલા હિન્દુઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવા અને શુદ્ધિ ચળવળ શરૂ કરી, જેને કારણે પરધર્મ સ્વીકાર્યો હોય કે સ્વીકારવાની ફરજ પડી હોય તેવા હિન્દુઓને પાછા આવવા માટે પ્રથમ દ્વાર ખુલ્લા મુકાયા. શું કીધું કે પહેલાં અમુક એવા હતા કે પરાણે બીજો ધર્મ આપણને અપનાવે, પણ હકીકતમાં જે લોકોને જે ધર્મ માનવો હોય, જેવી રીતે જીવવું હોય તેની સ્વતંત્રતા હોવી જોઈએ. કોઈ એના ઉપર જોર જબરદસ્તી કરી શકીએ નહીં. તો એને એવું એક અલગ ફરજ પાડી કે પોતે પોતપોતાનો ધર્મ અલગ રીતે સ્વીકારી શકે. એટલે જેને હિન્દુઓને બીજા ધર્મમાં રૂપાંતર કર્યા હોય તે પાછા હિન્દુમાં આવી શકે તેવી એને ફરજ પાડી. સ્વામી દયાનંદ સરસ્વતીના અવસાન પછી લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓએ આ સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી. જ્યારે સ્વામિનારાયણ દયાનંદ સરસ્વતીનું મૃત્યુ થયું ત્યારે તેના પછી એની જે પ્રવૃત્તિ હતી, જે આ બધી પ્રક્રિયાઓ ચાલુ હતી, તેને કોણે સંભાળી? તો લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય, આ બધા નેતાઓએ દયાનંદ સરસ્વતીની બધી સંસ્થા ચાલુ રાખી. સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન 1902 હરદ્વાર પાસે કાંગડી ગુરુકુલ સ્થાપ્યું. આ ઉપરાંત ગુજરાતમાં વડોદરામાં આર્ય કન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું, જેમાં શિસ્ત, શ્રમ, સંયમ અને ચારિત્રના પાઠોનું શિક્ષણ આપવામાં આવતું. 1902 હરદ્વાર પાસે ક્યાં? કાંગડી ગુરુકુલ. ગુરુકુલ છે એક, અત્યારે આપણે ઘણા બધા એવા ગુરુકુલ છે કે જ્યાં શિક્ષણ માટે માતા પિતા બાળકોને મોકલે છે એમ. તો હરદ્વાર પાસે એક કાંગડી નામનું ગુરુકુલ ઈસવીસન 1902 કોણે બનાવ્યું? સ્વામી શ્રદ્ધાનંદે. અને ત્યાર પછી વડોદરામાં એક આર્ય વિદ્યાલય શરૂ થયું, આર્ય કન્યા વિદ્યાલય, અને જેમાં શિસ્ત એટલે કે સારા સુવિચાર, સારા શિસ્ત, સારી શિસ્ત, કેવી રીતે આપણે સદવિચાર કરવા જોઈએ, બીજા સામે કેવી રીતે આપણે રહેવું જોઈએ, કેવી રીતે મહેનત કરવી જોઈએ, એ બધી વસ્તુનો ત્યાં અભ્યાસ કરાવવામાં આવતો. ત્યાર પછી રામકૃષ્ણ પરમહંસ આપેલું છે, જે આપણે આગલા ટોપિકમાં જોઈશું. અને અત્યારે તમારે હોમવર્કમાં આપણે બે આવેલા સ્વામી દયાનંદ સરસ્વતી અને રાજારામ મોહનરાય બેની ટૂંક નોંધ લખીને રફ નોટમાં સેન્ડ કરવાની રહેશે. નમસ્તે.